હેલો, કેમ છો? હું છું શેઠા સંદીપ અને તમે ગુજરાતની એક નંબર 1 ચેનલ કે જેનું નામ ઇન્ડિયા સેન્ડી સ્પીડી કેમેસ્ટ્રી, યસ, સ્ટાન્ડર્ડ 11th અને 12th સાયન્સના દરેક બાળકો માટે ભરપૂર વિડીયોનું અંદર સમાવેશ કરતી એક ચેનલ માત્ર ઇન્ડિયા સેન્ડી. હવે તમે જોઈન બટન દ્વારા ચેનલ પર પર્સનલ કોચિંગ પણ સ્ટાર્ટ કરાવી શકો છો. યુટ્યુબની જે આપણી ચેનલ ચાલી રહી છે એની અંદર તમે જોઈન અલગ અલગ લેવલ પર કરી શકો છો. ટોટલ 4 યા 5 ડિફરન્ટ લેવલ છે, જેમાં જોઈન થવાથી તમને શું ફાયદો થશે? ફાયદા નંબર 1, તમે ડાયરેક્ટલી મારી સાથે કોન્ટેક્ટ કરી શકશો. સેકન્ડ, તમે અલગ અલગ પ્રકારના કેમિસ્ટ્રીના ચેપ્ટરના PDF મટીરિયલ ઇઝીલી અવેલેબલ કરી શકશો. મારા દરેક વીકલી લાઈવ એક્સક્લુઝિવ વિડીયો દ્વારા જે આપણે લાઈવ સેશન કરશું એ દરેકની માહિતી પણ મેળવી શકશો. તો આઈ હોપ યુ એન્જોઈંગ ઓલ ધ લેક્ચર્સ એન્ડ ફ્રી સબસ્ક્રાઈબર યુ આર ઓલરેડી એન્જોઈંગ ઓલ ધ લેક્ચર્સ. તમે ઓલરેડી જે પણ કંઈ સબસ્ક્રાઈબર થયેલા મેમ્બર્સ છો એ બધા પણ પોતાના NCERT અને NEETના એડવાન્સ કોર્સ શરૂ રાખી શકશો. બટ ઓનલી ફોર ધોઝ સ્ટુડન્ટ્સ ઓર સબસ્ક્રાઈબર who want to join my channel for membership. યસ, ઓબ્વિયસલી જે પણ કાંઈ વિદ્યાર્થી મિત્રો મેમ્બરશિપ થ્રુ મારામાં જોઈન થશે એ દરેકને હું પર્સનલી લાઈવ ટેલિકાસ્ટ દ્વારા, એક્સક્લુઝિવ લાઈવ ચેટ દ્વારા, તમે સાંભળ્યું છે કે યુટ્યુબની અંદર સુપર ચેટ, એ સુપર ચેટ દ્વારા પણ તમે વાતચીત કરી શકો છો, લાઈવ કોલ કરી શકો છો, ક્વેશ્ચન પૂછી શકો છો. તો વહેલામાં વહેલી તકે જોઈન થાઓ. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.